હેલો ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ HNS ફૂડ સ્ટેશન. આજે આપણે લારી પર મળે તેવી જ પાણીપુરી ઘરે બનાવીશું અને તે પણ 3 અલગ ફ્લેવરના પાણી સાથે. પાણીપુરીનું નામ સાંભળતા જ મોઢામાં પાણી આવી ગયું ને? તો ચલો ફટાફટ આ મોઢામાં પાણી આવી છે તેવી પાણીપુરી બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આંબલીનું ખાટું મીઠું પાણી બનાવવા માટે એક વાસણમાં 3 ટેબલસ્પૂન જેટલી આંબલી અને 1 કપ જેટલો ગોળ લઈ લઈશું અને ત્યાર પછી તેમાં 1.5 કપ જેટલું પાણી ઉમેરીને આંબલીને 3 થી 4 મિનિટ માટે ઉકાળી લઈશું. 4 મિનિટ જેવી આંબલી ઉકળ્યા પછી જોઈ શકાય છે કે આંબલીમાં મસ્ત રીતે પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે અને આંબલી મસ્ત રીતે બફાઈ ગઈ છે. તો ગેસની ફ્લેમ બંધ કરીને આ પાણીને ઠંડુ થવા દેશું. પાણી હવે રૂમ ટેમ્પરેચર પર આવી ગયું છે તો તેમાં સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, 1 ટીસ્પૂન લાલ કાશ્મીરી મરચું અને 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. અને ત્યાર પછી બ્લેન્ડરથી બધી જ વસ્તુને સરસથી બ્લેન્ડ કરીને મિક્સ કરી લેશું. બ્લેન્ડરનો યુઝ કરવાથી આંબલીનો જે પલ્પ છે તે પણ પાણીમાં સરસ રીતે મિક્સ થઈ જશે. બ્લેન્ડ કર્યા પછી હવે આ પાણીને સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરીને એક બાઉલમાં ગાળી લેશું. સ્ટ્રેન કરી લીધા પછી આપણું આ આંબલીનું ખાટું મીઠું પાણી તૈયાર છે. તો હવે આ પાણીને ફ્રીજમાં ઠંડુ થવા માટે રાખી દઈશું. અને હવે ફુદીનાનું તીખું રેગ્યુલર પાણી બનાવીશું. તો તેના માટે એક મિક્સર જારમાં 1 કપ જેટલી ધાણા ભાજી લઈ લઈશું અને ત્યાર પછી તેમાં અડધા કપ જેટલો ફુદીનો ઉમેરીશું. અને હવે પાણીને વધારે ટેસ્ટી બનાવવા માટે તેમાં બીજા સ્પાઇસીસ જેમ કે 1 થી 1.5 લીલી મરચી, 2 થી 3 આદુના નાના ટુકડા, 5 થી 6 લસણની કળી, 1.5 થી 2 લીંબુનો રસ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન જેટલો મરી પાવડર, અડધી ટીસ્પૂન જેટલો સંચળ પાવડર અને 1 ટીસ્પૂન જેટલો શેકેલું જીરુંનો પાવડર ઉમેરીશું. અને સૌથી લાસ્ટમાં તેમાં 1 કપ જેટલું ફૂલ ઠંડુ પાણી ઉમેરીશું. ઠંડુ પાણી ના હોય તો 2 થી 3 બરફના ટુકડા પણ ઉમેરી શકાય છે. અને હવે આ બધી જ વસ્તુને સરસ રીતે મિક્સરમાં પીસી લેશું. મિક્સરમાં પીસ્યા પછી જોઈ શકાય છે કે બધી જ વસ્તુ સરસથી પીસાઈ ગઈ છે. તો હવે એક બાઉલમાં સ્ટ્રેનરની મદદથી આ પાણીને સ્ટ્રેન કરીશું. પાણીને સ્ટ્રેન કરતી સમયે તેમાં 1 થી 1.5 કપ જેટલું એક્સ્ટ્રા પાણી ઉમેરીને તેને પણ સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરી લેશું. સ્ટ્રેન કર્યા પછી આપણું આ ફુદીનાનું તીખું પાણી તૈયાર છે. આ સમયે પાણીને ટેસ્ટ કરીને જો કોઈ સ્પાઇસીસ વધુ ઓછા લાગતા હોય તો તે તમે એડ કરી શકો છો. તો હવે આ પાણીને પણ ઢાંકીને ફ્રીજમાં ઠંડુ થવા માટે રાખી દઈશું અને આપણે હવે બનાવીશું લસણવાળું પાણી. તો તેના માટે એક મિક્સરમાં 1/4 કપ લસણ, 1 લીલું મરચું, નાનો આદુનો કટકો, 1 ટીસ્પૂન જેટલું શેકેલ જીરું પાવડર, 1 ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન સંચળ પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અને સૌથી લાસ્ટમાં અડધા કપ જેટલું પાણી અને 1 લીંબુનો રસ ઉમેરીને બધી જ વસ્તુને સરસથી મિક્સરમાં પીસીને ક્રશ કરી લેશું. બધી જ વસ્તુ સરસથી પીસાઈ ગઈ છે તો હવે તેને સ્ટ્રેનરની મદદથી સ્ટ્રેન કરી લેશું. લસણવાળા પાણીને સ્ટ્રેન કરતી વખતે તેમાં 1 થી 1.5 કપ પાણી ઉમેરીને તેને પણ સ્ટ્રેન કરી લેવું. સ્ટ્રેન થયા પછી આપણું આ લસણવાળું પાણી પણ તૈયાર છે. તો હવે આ પાણીને પણ ઢાંકીને ફ્રીજમાં રાખી દઈશું. અને હવે પાણીપુરીનો બટેટાવાળો મસાલો તૈયાર કરીએ. મસાલો બનાવવા માટે અહીંયા 4 થી 5 બાફેલા બટેટા લીધા છે. તેને સરસ રીતે મેશ કરી લઈને તેમાં 1 કપ જેટલા બાફેલા ચણા ઉમેરીશું. અને ત્યાર પછી તેમાં અડધી ટીસ્પૂન જેટલો સંચળ પાવડર, અડધી ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન મરી પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લેશું. અને આપણો આ પાણીપુરીનો બટેટાવાળો મસાલો તૈયાર છે. તો ચાલો હવે પાણીપુરીના બનાવેલા બધા જ પાણી લઈ લઈશું અને સાથે સાથે ડુંગળી, સેવ, બટેટાનો મસાલો, ચાટ મસાલો, સંચળ પાવડર અને સાથે પૂરી લઈને પાણીપુરી ખાવાની તૈયારીઓ કરીએ.
પાણીપુરીની બધી જ વસ્તુ તૈયાર થઈ ગઈ છે, તો હવે ફટાફટ પૂરીમાં મસાલો ભરીશું. અને ત્યાર પછી પૂરીમાં ઉપરથી થોડું શેકેલ જીરું અને સંચળ પાવડર છાંટીશું. તેની જગ્યાએ તમે ચાટ મસાલો પણ લઈ શકો છો. અને પાણીપુરીને વધુ ટેસ્ટી બનાવવા માટે તેમાં થોડી ડુંગળી અને થોડી સેવ ઉમેરીશું. અને હવે આ મસાલાથી ભરેલી પૂરીને ફુદીનાના પાનથી ગાર્નિશ કરીને સર્વ કરીશું. તો તમે પણ ઘરે આ રેસીપીથી 3 ફ્લેવરના પાણી સાથે પાણીપુરી જરૂરથી બનાવજો. અને મને કમેન્ટ કરીને કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. જો રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને તમારા ફ્રેન્ડ સાથે શેર પણ કરજો. અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક યુ સો મચ.